हर चैप्टर छ चैप्टर नु नाम आपेलु है विद्युत चुंबकीय प्रेरण। एमा बे मेथड आपणे करेली है। एमानी पहली मेथड हेडिंग लिख्यो छे फेरेडे नो नियम। आ पहला पहली मेथड है तो एनी अंदर तमारे भणवानु है फेरेडे ना त्रण प्रयोगो आपेला। फेरेडे ए करेला त्रण प्रयोगो अने पछी तमारे एमां आपवानुं है आ मेथडनी अंदर के प्रयोगो उपरथी जेने नियम मळ्यो जे तारण मळ्यो के जेने फेरेडेनो नियम कहेवामां आवे एनी चर्चा तमारे आ विभागनी अंदर करवानी। अने टूंकमां केवुं होय तो पहली मेथड आखी फेरेडेना प्रयोगो अने प्रयोगो उपरथी मळतो फेरेडेनो नियम बरा आनी चर्चा आपणे पहला विभाग में करशुं। हवे फेरेडेना जे प्रयोगो है त्रण प्रयोग एना कर्या त्रणे त्रण प्रयोग तमारे अहीं आपवाना भाई प्रयोग हता सेना माटेना ई चोखवट पहला हूँ करी दऊं के कोई पण ई प्रयोग जे करतो तो ई प्रयोगनी अंदर ई काम शुं करतो के कोई पण वाहक तार नुं गुचड़ू होय वाहक तार माथी बनावेलुं गुचड़ू एमां बेटरी न जोड़वामां आवे अने एसी प्राप्ति स्थान एटले आपणो प्लग ए न जोड़वामां आवे तो ई गुचड़ामां प्रवाह मळे के न मळे बराबर छे। एना माटेना प्रयोगो एटले फेरेडेना प्रयोगो स्वाभाविक आपणने ख्याल ज छे કે જો આ વાહક તારનું ગૂંચળું હોય એમાં હું વચ્ચે બેટરી જોડી દઉં તો ગૂંચળામાં પ્રવાહ મને મળવાનો જ છે અથવા એસી પ્રાપ્તિ સ્થાન જોડી દઉં આ ગૂંચળામાં તો પણ આ ગૂંચળામાં પ્રવાહ મળવાનો જ છે। પણ ફેરેડે આ ગૂંચળું લઈ એમાં બેટરી ન જોડવાની અને એસી પ્રાપ્તિ સ્થાન ન જોડવાનું ઈ જોઈડા વગર કોઈ પણ વાહક તારનું ગૂંચળું હોય તેમાં વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન કરવાના પ્રયત્નો ફેરેડેએ કરેલા કે જેને ફેરેડેના પ્રયોગો કહેવામાં આવે છે। હવે તમને પ્રશ્ન થતો હશે કે બેટરી અને એસી પ્રાપ્તિ સ્થાન વગર હું કઈ પ્રવાહ મળતો હશે તો ફેરેડેએ જે પ્રયોગ કર્યા તો ઈ પ્રયોગની અંદર બેટરીને જોડવામાં આવે એસી પ્રાપ્તિ સ્થાને ન જોડવામાં આવે છતાં એ ગૂંચળાની અંદર વિદ્યુત પ્રવાહ ઉત્પન્ન થયો હતો બરાબર। એ પ્રકારના ફેરેડેના પ્રયોગો હે તમારે આપવાના હોય એમાંનો પહેલો પ્રયોગ એટલે કે આપણો પહેલો ક્વેશ્ચન પ્રશ્ન આપ્યો હે ગૂંચળા અને ચુંબક સાથેનો ફેરેડેનો પ્રયોગ સમજાવો। પ્રયોગની અંદર એક વસ્તુ કીધો આમાં સાબિતીઓ ક્યાંય ન હોય સાબિતી જોતી હોય તો ફેરેડે જે પ્રકારે પ્રયોગ કર્યો એ જ પ્રકારે ટૂંકમાં આપણે પ્રયોગ કરવાનો એટલે ફેરેડેને જેવા પરિણામો મળ્યા હતા એવા પરિણામો તમને મળશે એ પ્રકારે સાબિતી આપી હતી। બાકી કોઈ પણ પ્રયોગ હોય તો પ્રયોગની અંદર આટલી વસ્તુ જ હોય એક એની ગોઠવણી આવે શરૂઆતમાં ગોઠવણી થઈ જાય આખા પ્રયોગની પછી પ્રયોગની શરૂઆત થાય પ્રયોગ ચાલુ થઈ જાય પછી એમાં અવલોકનો લેવામાં આવે અને અવલોકન તમે લેવા માંડો એટલે એના ઉપરથી તમે કંઈક નિર્ણય ઉપર આવો અથવા તો છેલ્લે કંઈક તારણ મળે એ તમારે લખવું પડે બરાબર। પ્રયોગની સમજૂતી આ રીતના મેળવવાની હોય એમાં ટૂંકમાં આપણે જે રીતના દાખલાઓમાં ટૂંકમાં સાબિતીઓ આવતા હોય એ રીતના સાબિતીઓ ન હોય તો એવો એક પ્રયોગ કે જે ફેરેડેએ કરેલો હે તો ફેરેડેએ જે રીતના ગોઠવણી કરી હતી એ રીતના ગોઠવણી આપો એના પ્રયોગની અંદર જે રીતના પ્રયોગની શરૂઆત કરી હતી તો પ્રયોગ શરૂઆત કરો અને એ પ્રયોગના અંતે ટૂંકમાં જે તારણો મળ્યા હતા એ તારણો લખો। હવે જો પહેલો પ્રયોગ છે ગૂંચળા અને ચુંબક સાથેનો ફેરેડેનો પ્રયોગ સમજાવો એટલે એટલી તો મને ખબર છે કે એક ગૂંચળાની જરૂર પડશે અને એક ચુંબકની જરૂર પડશે બરાબર બે વસ્તુની જરૂર પડશે આ પ્રયોગની અંદર તો એક ગૂંચળું લઈ લો
हलो वाहक तार माथी बनावेलू गुचलू अने एक करता वधारे आटाओ तो आटाओनी संख्या बतावी दऊं। हले गुचड़ो आवी गयो, गुचड़ाने नाम आपो C1। अरे बीजू क्या गुचड़ू है एने गेल्वेनोमीटर साथे एने जोड़ाण आव्युं, बराबर गेल्वेनोमीटर એટલે ગેલ્વેનોમીટર સાથે જોડવાનું કારણ એ છે કારણ કે ફેરેડેનો પ્રયોગ છે એ આ ગુચડાની અંદર વિદ્યુત પ્રવાહ મળે છે કે નથી મળતો, બેટરીનો ઉપયોગ ન કરું, એસી પ્રાપ્તિ સ્થાનનો ઉપયોગ ન કરું, છતાં પણ એ ગુચડામાં પ્રવાહ મળે છે કે નથી મળતો એના માટેનો પ્રયોગ છે। એટલે પ્રવાહ જો મળશે તો મારે જાણવા માટે કંઈક તો જોડવું પડશે, એટલે ગેલ્વેનોમીટર જોઈએ છે। જો પ્રવાહ મળે तो गेल्वेनोमीटर नो दर्शक छे आवर्तन बताव, अने प्रवाह न मळे तो गेल्वेनोमीटर नो दर्शक छे आवर्तन बतावानो नथी। ई हेतु थी ई गुचड़ा साथे गेल्वेनोमीटर जोड़ेलू के प्रवाह मळशे के नहीं ई नक्की करवा माटे। हवे बीजी वस्तु शेनी जरूर पड़शे एमां, तो के चुंबकनी। तो आ चुंबक આ બાજુ એ ધ્રુવ અને આ બાજુ એસ ધ્રુવ, હવે ચુંબક લીધો તો ચુંબકીય ક્ષેત્ર રેખાઓ બરાબર એ ધ્રુવમાંથી બહાર નીકળે, આ ચુંબકીય ક્ષેત્ર રેખાઓ એ ધ્રુવમાંથી બહાર નીકળે છે અને એસ ધ્રુવમાં દાખલ થાય। रेडी आ एस ध्रुव में फरी फरी ना दाखल था, हम फरी अने दाखल था, अटले ई चुंबकीय क्षेत्र आ सी वन गुचड़ा साथे संकड़ा। रेडी एटले मारे गुचड़ानी जरूर हती, गुचड़ो सी वन लीधु अने एक चुंबकनी जरूर पड़े तो एक चुंबक बाजू में मूक्युं, चुंबक मूकशो अने चुंबकनी आसपास में चुंबकीय क्षेत्र हशे। ई चुंबकीय क्षेत्र गुचड़ा साथे संकड़ात हुई से। जो आ प्रयोग नी अंदर आ बे वस्तु नी गोठवणी आ रीतना कही, हवे जो प्रयोग नी अंदर एने कह्युं आटली वस्तु एने कही दी के पेला है एन ध्रुव गुचड़ा तरफ रहे, बराबर एन ध्रुव है ई गुचड़ा तरफ अने गुचड़ा तरफ गति करे, गुचड़ा तरफ बराबर। पहला प्रयोग पहला प्रयोग टूंकमां पहलू अवलोकन आ कही आ एंद्रु गुचड़ा तरफ राखवानो अने चुंबक छे एने कई तरफ गति करावानी तमारे गुचड़ा तरफ, अने जे अवलोकन मळे ए अवलोकन एने लख्युं। पछी आज प्रयोग पाछो रिपीट कर्यो, एमां एंद्रु हे ई गुचड़ा तरफ ज राखवानो पर चुंबक से ने गुचड़ा थी दूर ले जावानो, चुंबक से गुचड़ा थी दूर ले जावानो तो जी ने अवलोकन मिलो अवलोकन आए लेवानो, प्रवाह मळे के गेल्वेनोमीटर नु दर्शक आवर्तन आपे है के नथी आपतो, एटले के प्रवाह मळे छे के नथी मळतो अहीं अवलोकन कर्युं एने। पर त्रीजी वस्तु ई कही दी के एस ध्रुव गुचड़ा तरफ रहे બરાબર, આમ ફેરવી નાખવા એસ ધ્રુવ ગુચડા તરફ રાખો અને પછી ચુંબકને ગુચડા તરફ અને ગુચડાથી દૂર લઈ જવામાં આવે તો આ ગુચડાની અંદર પ્રવાહ મળે છે કે નહીં એનું અવલોકન એને કર્યું, આ ત્રીજું આ ચેક કર્યું। ચોથી વસ્તુ ફેરેડે ચુંબકને સ્થિર રાખ્યો, અત્યારે ટૂંકમાં ત્રણે ત્રણ વસ્તુમાં શું હતી, ગુચડું સ્થિર હતું અને ચુંબકને ગુચડા તરફ લઈ જવાનો કે ગુચડાથી દૂર લઈ જવાનો એટલે ચુંબકને ગતિ કરાવતા હતા, એના બદલે એને હવે ચુંબકને સ્થિર રાખ્યો
અને ગુચડાને ચુંબક તરફ કે ચુંબકથી દૂર લઈ જવામાં આવે તો ઓલા ગુચડામાં પ્રવાહ મળશે કે નહીં એનું અવલોકન કર્યું. બરાબર છે. એટલે હવે શું કરવાનું આમાં? તો કે ચુંબક સ્થિર અને ગુચડાને ગતિ કરાવવાની. અને પાંચમો મુદ્દો તમારો આવશે આ પ્રયોગ ઉપરથી જે તારણો મળશે એ તારણો લખવા. એટલે ફેરેડેનો પહેલો જે પ્રયોગ છે ગુચડા અને ચુંબક સાથેનો પ્રયોગ છે, તો એ પ્રયોગની અંદર એને આટલી વસ્તુઓ ચેક કરી, બરાબર, આટલી વસ્તુ, અને એની અંદર ટૂંકમાં એને ગુચડાની અંદર પ્રવાહ મળે છે કે નથી મળતો, એટલે કે ગેલ્વેનોમીટર છે આવર્તન દર્શાવે છે કે નથી દર્શાવતો, બરાબર છે, એના અવલોકન એના કર્યા. જો એમાંથી પહેલું અવલોકન આવે પેલા વેલા એને શું કર્યું, બરાબર, ગુચડા અને ચુંબક સાથેનો પ્રયોગ છે, ગુચડો લીધો અને એક ચુંબક લીધો. હવે એને પહેલા વહેલું તારણ એ કાઢ્યું, પહેલા વહેલું અવલોકન, આ પહેલી પરિસ્થિતિ. એને એવું કહ્યું કે પહેલા વહેલા ગુચડો સીવન એને ગેલ્વેનોમીટર સાથે જોડાણ આપ્યું, પછી ચુંબકનો એન્દ્રુ ગુચડા તરફ રાખ્યો અને ચુંબકને ગુચડા તરફ ગતિ કરાવી, અને ગુચડા તરફ ગતિ કરાવી તો અહીં અવલોકન કરવામાં આવે તો ગેલ્વેનોમીટર છે એ આવર્તન બતાવે છે. એટલે એનો મતલબ એમ કે આ ગુચડાની અંદર પ્રવાહ ઉત્પન્ન થાય છે, બરાબર, ગુચડામાં પ્રવાહ મળ્યો અને આ આવર્તન બતાવશે, આનું દર્શક હશે. રેડિયા પહેલી પરિસ્થિતિ આ. એટલે એક મુદ્દો તમારે આ લખવો છે, એ પ્રવાહ મળે છે કે નહીં તમે આ પ્રયોગ કરીને તમે ચેક કરી શકશો. રેડિયા એટલે ફેરેડેનો પહેલો જે પ્રયોગ છે ગુચડા અને ચુંબક સાથેનો પ્રયોગ, એમાં પહેલું તારણ આ હતું કે ગુચડાને ટૂંકમાં ગેલેનોમીટર સાથે જોડાણ આપ્યું, ચુંબકનો એન્દ્રુ ગુચડા તરફ રાખ્યો, ચુંબકને ગુચડા તરફ ગતિ કરાવી, તો ગુચડા સાથે જોડેલ ગેલ્વેનોમીટર છે આવર્તન દર્શાવે છે. એટલે એનો મતલબ એમ કે ગુચડાની અંદર પ્રવાહ ઉત્પન્ન થયો. ચલ્યું આ ગુચડામાં નથી બેટરી જોઈલી કે નથી એસી પ્રાપ્તિ સ્થાન જોયેલું, છતાં એમાં પ્રવાહ મળશે. એટલે પેલો મુદ્દો આવો લખી શકું કે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એક ગુચડા સી વન ને ગેલ્વેનોમીટર સાથે જોડાણ આપી હું કહ્યું, પછી ચુંબકનો યંત્ર ગુચડા તરફ રહે તે રીતે ગુચડા તરફ ગતિ કરાવતા ગેલ્વેનોમીટર આવર્તન દર્શાવે છે. એટલે કે ગુચડામાં પ્રવાહ મળે છે. હલો પેલું તારણ. હલો બીજું તારણ હું કહ્યું, પછી હું કહ્યું એને, હવે એન્દ્રુ જ ગુચડા તરફ રાખ્યો પણ ચુંબકને ગુચડાથી દૂર લઈ ગયો અને ગેલ્વેનોમીટરનું અવલોકન કરવામાં આવે તો વિરુદ્ધ દિશામાં આવર્તન બતાવે છે. પેલા માની લો કે જો તમે નજીક લઈ જાઓ ને આમ જમણી સાઈડ દર્શક ગયો હોય, તો દૂર લઈ જાઓ ને તો આમ ડાબી સાઈડ દર્શક જાય, વિરુદ્ધ દિશામાં ટૂંકમાં ગેલ્વેનોમીટર આવર્તન દર્શાવે છે. એટલે એનો મતલબ એમ કે ગુચડાની અંદર જે પ્રવાહ છે અત્યારે જે દિશામાં પ્રવાહનું વહન થતું હોય છે એના કરતા વિરુદ્ધ દિશામાં પ્રવાહનું વહન થાય એવું એ દર્શાવે છે. ટૂંકમાં પ્રવાહની દિશા ઉલટાઈ ગઈ છે, બરાબર. એટલે બીજું અવલોકન આ પ્રયોગનું એને જે લીધું એ અવલોકન આ પ્રકારનું હતું. એટલે બીજો મુદ્દો આવો લખી આવું કે હવે એ ચુંબકનો યંત્ર ગુચડા તરફ રાખી એ ચુંબકને શું કરવાનું તમારે, એ ચુંબકને ગુચડાથી
दूर लई जवामां आवे तो गैल्वेनोमीटर विरुद्ध दिशा में आवर्तन दर्शावे छे, जे प्रवाहनी दिशा उलटायेल छे तेवुं सूचवे छे। હાલો હવે હું કરવાનું હવે ત્રીજી વસ્તુ એના પ્રયોગમાં ઈ જ એસ ધ્રુવ ઉછળા તરફ રાખવાનું બંને ભેગું જ લખી નાખું આ બે અલગ અલગ લખ્યું હતું પાઈ ભેગું એસ ધ્રુવ ઉછળા તરફ રાખવાનો અને ચુંબકને ગુચડા તરફ અને ગુચડાને તમે દૂર લઈ જાઓ તોય ગેલોનોમીટર આવર્તન દર્શાવશે પણ એન ધ્રુવના કિસ્સામાં જે આવર્તન મળ્યું હતું એના કરતાં એસ ધ્રુવના કિસ્સામાં આવર્તન વિરુદ્ધ હતું એટલે એન ધ્રુવના કિસ્સામાં જ્યાં સમઘળી દિશામાં પ્રવાહ મળે તો એસ ધ્રુવના કિસ્સામાં એ પ્રવાહ વિષમઘળી દિશામાં હતો ગુચડાની અંદર ટૂંકમાં પ્રવાહની દિશા ઉલટાઈ જતી હતી પણ મળતું તો આવું જ એટલે ત્રીજો મુદ્દો કે હવે ચુંબકનો એસ ધ્રુવ ગુચડા તરફ રાખી ગુચડા તરફ કે દૂર લઈ જવામાં આવે तो गैल्वेनोमीटर आवर्तन दर्शावे छे परंतु ती आवर्तन एन ध्रुवना किस्सा करता विरुद्ध होय छे। चौथी वस्तु एने हुं जोई प्रयोग में चुंबक ने स्थिर राखवामां गुचड़ाने गति करावामां आवे तो कोण गैल्वेनोमीटर आवर्तन दर्शावे छे। अने चौथी वस्तु केवल चुंबक ने स्थिर राखे तेनी सापेक्षे ગુચરાને ગતિ કરાવવામાં આવે તો પણ ગેલ્વેનોમીટર આવર્તન દર્શાવે છે। છેલ્લે આ પ્રયોગો પર તારણો હું મળશી જો હું તારણ મળશે આમાં પ્રવાહ મળે ક્યાં તો का मारे चुंबक ने गति करावी पड़स आ त्रण मुद्दा का मारे गुचड़ा ने गति करावामां आवस आ चौथो मुद्दो अने टूंकमां बे वच्चे सापेक्ष गति थावी जोईए जो बे स्थिर छे ने गुचड़ो स्थिर ने चुंबक स्थिर तो आमां क्यांय प्रवाह मळवानो नथी का तमे चुंबक ने गति करावो अने का गुचड़ा ने गति करावो तो ज एने प्रवाह मळतो हतो पण गुचड़ू अने चुंबक बे वस्तु स्थिर होय तो गुचड़ामां प्रवाह मळतो नथी। रेडी एटले तारण एक तो ये काढ़ी हकू के आ प्रयोग नी अंदर चुंबक अने गुचड़ा वच्चे जी सापेक्ष गति थाय छे ई प्रवाह उत्पन्न करवा माटे जवाबदार छे। रेडी पहेलू तारण आवो निकळे के चुंबक अने गुचड़ा वच्चे थती सापेक्ष गति गुचड़ामां પ્રવાહ માટે જવાબદાર છે અને બીજું તારણ કે એમાં સાપેક્ષ ગતિ વધુ હોય તો જે પ્રવાહ મળશે એ વધુ અને સાપેક્ષ ગતિ જો એની ઓછી હશે તો પ્રવાહ જે મળશે એ ઓછો આ બે ના તારણ બરાબર ચુંબક અને ગુચડા વચ્ચે થતી સાપેક્ષ ગતિ ગુચડામાં પ્રવાહ માટે જવાબદાર છે અને ચુંબક અને ગુચડા વચ્ચેની સાપેક્ષ ગતિ જો તમે વધારશો તો આમાં જે પ્રવાહ ઉત્પન્ન થાય એ વધશે અને સાપેક્ષ ગતિ જો તમે ઘટાડશો તો જે પ્રવાહ ઉત્પન્ન થાય એ પ્રવાહી ઘટશે। રેડી અહીંયા આખે આખા પ્રશ્નનો સંપૂર્ણ જવાબ પૂરો થાય
પેલા એન્દ્રુ ગુચડા તરફ રાખ્યો, ગુચડા તરફ લઈ ગયા, પછી એન્દ્રુ ગુચડા તરફ રાખી ગુચડાથી દૂર લઈ ગયા, પછી એસ્ધ્રુ ગુચડા તરફ રાખી ચુંબકને ગુચડા તરફ અને ગુચડાથી દૂર લઈ ગયા, અને પછી ચુંબકને સ્થિર રાખી ગુચડાને ચુંબકની સાપેક્ષે ગતિ કરાવ્યો, તો બધા ચારે ચાર પરિસ્થિતિની અંદર જે પણ તમને પરિણામ મળે એ પરિણામ મેં લખાશે. અને આવા પ્રયોગોના અંતે આ બે તારણ નીકળ્યા કે ચુંબક અને ગુચડું એની વચ્ચે તમે સાપેક્ષ ગતિ કરાવો ને તો આમાં પ્રવાહ મળે, સાપેક્ષ ગતિ નહીં કરાવો તો પ્રવાહ નહીં મળે, અને જો એ સાપેક્ષ ગતિ ઝડપી કરાવશો તો પ્રવાહ મોટા મૂલ્યનો મળશે, અને જો ધીમે ધીમે સાપેક્ષ ગતિ કરાવશો તો પ્રવાહ છે ઓછા મૂલ્યનો મળશે. જો પ્રયોગની અંદર હજી એક વસ્તુ સમજાવી દો કે જ્યારે તમે ચુંબકને નજીક લઈ જાઓ છો, ગુચડાની નજીક લઈ જાઓ છો, અને ચુંબકીય ક્ષેત્ર વધે છે, અને ચુંબકીય ક્ષેત્ર વધે ને તો ચુંબકીય ફ્લક્સનું આવું સૂત્ર એ વધે, અને ફ્લક્સમાં ફેરફાર થાય ને એટલે આ પ્રવાહ મળે છે. આ ખાસ યાદ રાખજો, છેલ્લે ફેરેડેના બધા પ્રયોગ પૂરા થાય ને ત્યારે એનું તારણ આવું નીકળશે કે કોઈ પણ ગુચડા સાથે સંકળાતા ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય, એની સાથે સંકળાતા ફ્લક્સમાં ફેરફાર થાય, બી બદલે એટલે ફાઈ બદલે, અને ત્યારે એની અંદર પ્રવાહ ઉત્પન્ન થાય. જો ચુંબકીય ક્ષેત્ર ફ્લક્સમાં ફેરફાર નહીં થાય તો અહીંયા પ્રવાહ નહીં મળે, બરાબર, છેલ્લે તારણ નીકળશે. અત્યારે જોવા મળે જ છે, ચુંબક નજીક લઈ જાઓ અને ચુંબકીય ક્ષેત્ર વધતું જઈશ, એટલે આ ગુચડા સાથે સંકળાતું ફ્લક્સ એ વધતું જઈશ, અને ત્યારે એમાં પ્રવાહ મળે છે. એટલે કોઈ પણ ગુચડામાં પ્રવાહ તમારે ઉત્પન્ન કરવો હોય ને તો ગુચડા સાથે સંકળાતા ચુંબકીય ફ્લક્સમાં તમારે ફેરફાર કરવો પડશે. છેલ્લે આ બધા પ્રયોગોનું પરિણામ છેલ્લે એવું નીકળશે, રેડી, એટલે ગુચડામાં પ્રવાહ બેટરી વગર, એસી પ્રાપ્તિ સ્થાન વગર તમારે ઉત્પન્ન કરવો હોય તો ટૂંકમાં એની સાથે સંકળાતું ચુંબકીય ફ્લક્સ હશે એમાં તમારે ફેરફાર કરવો જોઈએ. તો બેટરી અને એસી પ્રાપ્તિ સ્થાન વગર પણ તમે વિદ્યુત પ્રવાહી ગુચડામાં ઉત્પન્ન કરી શકશો, બરાબર. પહેલા પ્રયોગમાં આવી વસ્તુ જાણવા મળે જ છે આપણને કે ચુંબકને નજીક લઈ જાઓ કે દૂર લઈ જાઓ, નજીક લઈ જાઓ તો અહીં ચુંબકીય ક્ષેત્ર વધશે, દૂર લઈ જાઓ તો ચુંબકીય ક્ષેત્ર ઘટશે, ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર થાય તો ગુચડા સાથે સંકળાતું ચુંબકીય ફ્લક્સ છે એમાંય ફેરફાર થાય, અને પ્રવાહ મળે જ છે તો ત્યારે ગુચડામાં પ્રવાહ ઉત્પન્ન થાય. પણ જો આ ફેરફાર નહીં થતો હોય તો પ્રવાહ નહીં મળે. આ સ્થિર જ હોય તો, બે સ્થિર હોય તો એનો મતલબ એમ છે ગુચડા સાથે ચુંબકીય ક્ષેત્ર સંકળાઈ ગયેલું હોય તો એમાં ફેરફાર નથી થતો, તો ચુંબકીય ક્ષેત્રમાં ફેરફાર ન થાય તો ફ્લક્સમાં ફેરફાર નહીં થાય અને તો પ્રવાહ એ નહીં મળે, રેડી. એટલે આ તારણ તમારે ખાસ યાદ રાખવાનું હોય, બધા પ્રયોગોના અંતે ટૂંકમાં આ તારણ નીકળશે.